तो स्वागत है गाइस तमारू विकेटની નેક્સ્ટ અંદર હું છું કેતન ચૌહાણ અને તમે જોરદાર ટ્રેન્ડિંગ જે કાચવાળું ઇફેક્ટ વાળું સ્ટેટસ છે બરાબર છે એ આજે આપણે શીખવાના છે તે પહેલા ચેનલ પર ના હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ નોટિફિકેશન ઓલ પર સેટ કરી નાખજો કારણ કે આવો જ કોન્ટેન્ટ તમને આ ચેનલમાં મળશે બરાબર છે અને આવી જે વિડીયો આપણે લઈએ છીએ બરાબર છે ટ્રેન્ડિંગ નવા સ્ટેટસ બનાવતા શીખવાડીએ છીએ તો ચેનલ પર સબસ્ક્રાઇબ કરી નાખજો અને બેલ નોટિફિકેશન ઓલ પર સેટ કરી નાખજો બરાબર છે મારી લિંક છે નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે તો તમારી વિડીયોને પૂરું અંત સુધી જોવાનું રહેશે બરાબર છે અને પાછળ તમે મેળવવાનું રહેશે। तो पहला तो आप सिंपली अलाइट मोशन की एप्लिकेशन है तमारे ते ओपन कर लेनी है। ओपन कर्या बाद तमारे जे प्रोजेक्ट वाળો ऑप्शन है बराबर है एनी पर जने तमारे एक बीटमेक लिंक आपवामां तमने आवशे जे मैं पहला कीधुं बराबर है एने तमारे रीते कंईक आ प्रकार तमारे ओपन कर लेनी है बराबर है। तमे जोई शको छो स्क्रीन पर अने त्यारबाद तमारे पहले सुधी आवीने तमारो जे प्लस वाळो जे आइकन है बराबर है नीचे एनी पर तमारे क्लिक करवानुं रहेशे। तो सिंपली आपणे जे प्लस वाळो एनिमेशन करशुं बराबर है एनी पर तमारे क्लिक करवानुं छे। क्लिक कर्या बाद तमारे जे मीडिया वाळो ऑप्शन है बराबर है एनी पर क्लिक करीने तमारे एक आ टाइपनो फोटो लेवानो छे तमे जोई शको छो स्क्रीन पर बराबर है। अने त्यारबाद ते फूल स्क्रीन में कर देवानुं छे बराबर है। तो फूल स्क्रीन में करवा माटे उपरना थ्री डॉट देखाय छे एनी पर तमारे क्लिक करवानुं छे। क्लिक कर्या बाद तो अहीं फिल्म कंपोजिशन एरिया छे एनी पर तमारे सेम भाई क्लिक कर नाखवानुं छे एटले आपणो फोटो फूल स्क्रीन में थई जशे। त्यार पछी तमारे जे नीचे प्लस वाळो आइकन छे बराबर है एनी पर तमारे क्लिक करवानुं छे। क्लिक कर्या बाद तमारे एक शेडो एड करवानुं छे बराबर है। शेडो तमने टेलिंग ग्रुप में मळी जशे बराबर है। तो ते शेडो लईने तमारे मूव एंड रसों में जईने ए पण तमारे थोड़ी मोटी कर नाखवानी छे अने तमारे आ कम्प्लीट रीते एने सेट करवानुं रहेशे बराबर है। के आ टाइप તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર તો તમારે કમ્પ્લીટ સેટ થઈ જાય એટલે તમારે સેવ રીતે બેગ આવતો રહેવાનું છે બરાબર છે। તો આપણે ફટાફટ સેટ કરી નાખીશું। તો તમે જોઈ શકો છો કે આ ટાઈપ આપણે સેટ થઈ ગયું છે બરાબર શેડો અને ત્યારબાદ તમારે જે બે લેયર છે બરાબર છે એ બે લેયરની તમારી મ્યુઝિકને એન્ડ સુધી લેન્થ કરવાની છે। સિમ્પલી આપણે એની પર ક્લિક કરવાની તમારે છે કે મ્યુઝિકને એન્ડમાં જતું રહેવાનું છે અને મ્યુઝિકને એન્ડમાં જાય બાદ તમે એની પર ક્લિક કરશો એટલે આપણા લેયરની મ્યુઝિકની એન્ડ સુધી લેન્થ થઈ જશે। ત્યારબાદ તમારે જે બીજો લેયર છે એની પર આ પ્રોસેસ કરવાની છે એની પર તમારે ક્લિક કરીને મ્યુઝિકને એન્ડમાં જતું રહેવાનું છે અને તમે આની પર ક્લિક કરશો રાઉન્ડ કરો છો એની પર એટલે આપણી જે લેન્થ તમારી મ્યુઝિકની સુધી થઈ જશે બરાબર છે। ત્યારબાદ તમારે સિમ્પલ રીતે પહેલા સુધી આવવાનું છે। પહેલા સુધી આવ્યા બાદ તમારે અહીંથી જે આ પ્લસ વાળો આઇકન છે એની પર તમારે ક્લિક કરવાનું છે। ક્લિક કર્યા બાદ તમારે મીડિયામાં જતું રહેવાનું છે बराबर है। मीडिया में जईने तमारे एक पीएनजी लेवाना है तो तमे पीएनजी तमे टेलिग्राम ग्रुप में मळी जशे बराबर है गाइस। अने त्यारबाद तमारे एक आ टाइप तमारे एक पीएनजी लेवानुं छे बराबर है। तो तमे जोई शको छो स्क्रीन पर बराबर है आ टाइपनो पीएनजी छे अने तमारे आथी रोटेट करवानुं छे। तो रोटेट करवा माटे मूव एंड ट्रेसों में जતું રહેવાનું છે અને ત્યારબાદ તમારે ન્યૂ માઇનસ રોટેટ કરી નાખવાનું છે કે આ ટાઈપ તમે જોઈ શકો છો અને ત્યારબાદ તમારે અહીંયાથી કમ્પ્લીટ રીતે એને સેટ કરવાનું છે બરાબર છે। તમે જોઈ શકો છો કે આ રીતે આપણે એને સેટ કરી નાખીશું બરાબર છે અને ત્યારબાદ તમારે સિમ્પલ ત્યાંથી બેક જતું રહેવાનું છે। બેક જયા બાદ તમારે અહીંથી જેની લેન્થ છે એ તમારી મ્યુઝિક એન્ડ સુધી કરી નાખવાની છે। તો એની પર ક્લિક કરીને તમે એની પર ક્લિક કરશો બરાબર છે એટલે આપણી મ્યુઝિક એન્ડ સુધીની લેન્થ થઈ જશે। ત્યારબાદ તમારે પહેલા સુધી આવવાનું છે। પહેલા સુધી આવ્યા બાદ તમારે પછી પ્લસ વાળા આઇકન પર ક્લિક કરવાનું છે બરાબર છે અને ક્લિક કર્યા બાદ તમારે બીજું સેકન્ડ પીએનજી લેવાનું છે બરાબર છે। જે બેવાફાળો જે પીએનજી છે એ પીએનજી તમારે રીતે ઉપરની સાઈડમાં સેટ કરવાનું છે અને ત્યારબાદ તમારે અહીંથી એની જ પ્રોસેસ કરવાની છે બરાબર છે। એની લેન્થ તમારી મ્યુઝિક એન્ડ સુધી કરવાની છે તો એની પર તમારે ક્લિક કરીને મ્યુઝિક એન્ડમાં જતું રહેવાનું છે અને એની પર તમે ક્લિક કરશો બરાબર છે એટલે આપણે રાઉન્ડ કરીશું એની પર એટલે તમારી લેન્થ મ્યુઝિક એન્ડ સુધી થઈ જશે। ત્યારબાદ તમારે સિમ્પલ રીતે પહેલા સુધી આવે છે। પહેલા સુધી આવ્યા બાદ તમારે અહીંથી જે આપણું આ લેયર છે બરાબર છે જે આપણું પોટાવાળું લેયર છે એની પર તમારે હોલ્ડ કરી રાખવાનું છે। હોલ્ડ કર્યા બાદ તમારે જે ઉપરવાળો કોર્નર છે એની પર તમારે ક્લિક કરીને આ લેયર તમારે કોપી લેયર કરી નાખવાનું છે આ પ્રકારે તમે જોઈ શકો છો બરાબર છે। ત્યારબાદ તમારે આપણે બે લેયર થઈ છે બરાબર છે। ત્યારબાદ જે પહેલી લેયર છે એની પર તમારે ક્લિક કરવાનું છે અને ક્લિક કર્યા બાદ તમારે અહીંથી જે 2 સેકન્ડ લગી રાખવાનું છે બરાબર છે અને આગળનો પાર્ટ જે હોય એક્સ્ટ્રા પાર્ટ એને તમારે ડિલીટ કરી નાખવાનું છે બરાબર છે। તો તમે સમજી શકો છો કે હું શું કહેવા માગું છું બરાબર છે। આ તમારે 2 સેકન્ડની આ લેયર છે એને તમારે રાખવાની છે અને બાકી એક્સ્ટ્રા પાર્ટ તમારે ડિલીટ કરી નાખવાનું છે। ત્યારબાદ તમારે સિમ્પલ રીતે બેક જતું રહેવાનું છે। બેક જયા બાદ આપણી XML પ્રેસરની લિંક આપવામાં આવે જે આપણી ઇફેક્ટ છે બરાબર છે એને તમારી રીતે ઓપન કરી લેવાની છે। ઓપન કરશો ત્યારબાદ તમારે કંઈક કાર્ડ પર ઇન્ટરફેસ આવશે। ત્યારબાદ તમારે જે ઇમેજ છે બરાબર છે લેયર એની પર તમારે ક્લિક કરવાનું છે। ક્લિક કર્યા બાદ ઇફેક્ટ ઓપ્શન છે એની પર તમારે ક્લિક કરીને જે 3 ડોટ દેખાય છે એની ઉપર ક્લિક કરીને તમારે આ ઇફેક્ટને કોપી કરી લેવાનું રહેશે અને ત્યારબાદ તમારે સિમ્પલ રીતે બેક જતું રહેવાનું છે। બેક જયા બાદ આપણી જે મેઇન પ્રોજેક્ટ છે પ્રોજેક્ટને આપણે ઓપન કરી લેવાનું છે। ઓપન કર્યા બાદ તમારે જે આ 2 સેકન્ડનું લેયર રાખ્યું તો બરાબર છે એની પર તમારે ક્લિક કરવાનું છે। ક્લિક કર્યા બાદ તમારે ઇફેક્ટ ઓપ્શન છે એની પર જઈને તમારે અહીંથી 3 ડોટમાં જઈને સિમ્પલ રીતે પેસ્ટ કરી નાખવાનું છે અને ત્યારબાદ તમારે હોલ્ડ કરીને આગળ તરફ તમારો જે બીટમાર્ક પહેલો પડે છે એ બીટમાર્ક પર આ લેયરને તમારે સેટ કરી દેવાનું છે કે આ પ્રકારે તમે જોઈ શકો છો બરાબર છે। અને ત્યારબાદ એની ઉપર ક્લિક કરીને તમારે જે ઉપરવાળો કોર્નર છે બરાબર છે એની ઉપર ક્લિક કરવાનું છે અને ક્લિક કર્યા બાદ તમારે અહીંથી કોપી લેયરનો ઓપ્શન આવે છે બરાબર છે એ તમારે સિલેક્ટ કરી નાખવાનું છે અને ત્યારબાદ તમારે જે બીજો લેયર છે એટલે કે બીજો બીટમાર્ક છે બરાબર છે આગળ જતું રહેવાનું છે અને એ જઈને આ તમારી ઉપરવાળો જે કોર્નર છે એની ઉપર ક્લિક કરીને તમારે આ પેસ્ટ કરી નાખવાનું છે બરાબર છે। ત્યારબાદ તમારે ત્રીજો બીટમાર્ક પડે છે અહીંયા પણ આ પ્રોસેસ કરવાની છે બરાબર છે। તો તમારે અહીંથી જેટલા પણ બીટમાર્ક પડે છે તે બીટમાર્ક ઉપર તમારે આ લેયરને અપ્લાય કરી નાખવાની છે બરાબર છે પેસ્ટ કરી નાખવાની છે અને ત્યારબાદ તમે જોઈ શકો છો કે આ પ્રકાર આપણી વિડીયો બનીને તૈયાર થઈ ગયું છે બરાબર છે। હવે તમારે સિમ્પલ રીતે પ્લસ વાળો જે આઇકન છે એની પર તમારે ક્લિક કરવાનું છે અને ક્લિક કર્યા બાદ તમારે મીડિયામાં જતું રહેવાનું છે। ટેલિગ્રામ ગ્રુપમાં તમને એક વિડીયો મળશે બરાબર છે કે આ ટાઈપની કાચવાળી જે વિડીયો છે બરાબર છે આપણી
તો અહીંથી મેન જે આ કાચવાળી ઇફેક્ટ છે બરાબર છે, એટલે કે વિડીયો છે ઇફેક્ટ નથી બરાબર છે, એને તમારે લઈ લેવાની છે અને લઈને તમારે કંઈક આગળ તરફ જતું રહેવાનું છે અને આગળ તરફ જાય બાદ તમારે થોડુંક એને કટ કરી નાખવાનું છે બરાબર છે, આખું આપણે પૂરી લેન્થ નથી રાખવાની અને ત્યારબાદ તમારે એની પર ક્લિક કરવાનું છે અને ક્લિક કર્યા બાદ અહીંથી જે બ્લેન્ડિંગ વાળો ઓપ્શન છે એની ઉપર ક્લિક કરીને તમને એક ઓપ્શન જોવા મળશે લાઇટિંગ વાળો અને તમારે અહીંથી જે સ્ક્રીનનો ઓપ્શન આવે છે પહેલાં એની ઉપર તમારે સિલેક્ટ કરી દેવાનું છે બરાબર છે અને ત્યારબાદ તમારે અહીંથી કોપી ઉપરનું નિશાન છે બરાબર છે, ઉપરનું કોર્નર છે એની પર તમારે આ લેયરને કોપી કરી લેવાની છે અને ત્યારબાદ તમારે જે બીજો બીટમાર્ક પડે છે આગળ તમારે પેસ્ટ કરી નાખવાની છે કંઈક આ પ્રકારે અને ત્યારબાદ તમારે ત્રીજા બીટમાર્ક પણ આ જ રીતે તમારે પેસ્ટ કરી તમે જેટલા પણ બીટમાર્ક પડે છે ગાઈસ એ બધા બીટમાર્ક ઉપર તમારે આ લેયરને પેસ્ટ કરી નાખવાની છે, જે પહેલાં આપણે પેલી લેયર કરી હતી પેસ્ટ એ રીતે તમારે આ પણ લેયરને પેસ્ટ કરી નાખવાની છે બરાબર છે ગાઈસ। હવે અહીંથી આપણે વિડીયો પૂરું થઈ ગયું છે તે પહેલાં તમારે જે આ બે નીચે લેયર છે બરાબર છે, જે આપણે જે આ પીએનજી છે બરાબર છે, ટેક્સ પીએનજી જે આપણે બેવફાવાળા છે અને કંઈક શાયરી જેવું છે એને તમારે આ રીતે હોલ્ડ કરીને ઉપરની સાઈડ ખેંચી લેજો બરાબર છે, તમે હોલ્ડ કરીને આ રીતે તમારે ઉપરની સાઈડ ખેંચી લેવાનું છે અને તમારે અહીંથી આ જે બે લેયર છે એ જ તમારે ખેંચવાના છે, બીજા નથી ખેંચવાના બરાબર છે, જે આપણે પીએનજી ટેક્સ છે એને તમારે ખેંચવાનું છે બરાબર છે। તો આપણે વિડીયો બનીને કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે। હવે તમે જોઈ શકો છો બરાબર છે, આપણે પ્લે પણ કર્યું છે બરાબર છે, જો કે રેમ ઓછી હોવાના કારણે નથી બરાબર ચાલતું બરાબર છે વિડીયો, તો અહીં તમારે સિમ્પલ રીતે એક્સપોર્ટ કરીને તમે જોજો વિડીયો એકદમ કમ્પ્લીટ મસ્ત બનીને તૈયાર થઈ ગયું છે બરાબર છે। તો કહીશ કે આ પ્રકારનું વિડીયો તો આવ્યું કે તમને વિડીયો ગમ્યું છે, વિડીયો ગમ્યો તો લાઈક અને સબસ્ક્રાઈબ ના ભૂલતા, સાથે સાથે બેલ નોટિફિકેશન ઓલ પર સેટ કરી નાખજો કારણ કે આવી નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી શકે બરાબર છે ગાઈસ। તો ગાઈસ હવે પછી મળીશું નેક્સ્ટ વિડીયોની અંદર, જય માતાજી।